નમસ્કાર દર્શક મિત્રો, હું છું વૈશાલી પબારુ। તમે જોઈ રહ્યા છો દીવ મિરર ન્યૂઝ। સંવાદદાતા અર્જુન વાળા સાથે સૂત્રાપાડાથી। તો એક નજર આજના મુખ્ય સમાચાર પર। સૂત્રાપાડામાં 14 અને કોડીનારમાં 11 ઇંચ વરસાદ। અનેક ગામોમાં જમીન ત્યાં જળની સ્થિતિ સર્જાઈ। ગીર સોમનાથ જિલ્લામાં આપ ફાટ્યું છે। જિલ્લામાં ગત રાત્રિથી મેઘરાજા ઓળઘોળ થયા હોય એ મનરાધાર હેત વરસવાનું શરૂ કર્યા બાદ સવાર સુધીમાં સાંબેલાધાર વરસાદ વરસાવી દેતા પાણી કરી દીધું હતું। સૂત્રાપાડામાં 9 કલાકમાં 14 ઇંચ, કોડીનારમાં 9 કલાકમાં 11 ઇંચ અને વેરાવળ સોમનાથમાં 6 કલાકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે। એને પગલે સૂત્રાપાડા અને કોડીનાર શહેર તથા પંથકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ। તો ભારે વરસાદને કારણે વેરાવળ કોડીનાર વચ્ચે પેઢાવાડા પાસે હાઈવેના કઢાયેલા રસ્તાઓ સોમત નદીના પૂર આવતા બંધ કરાયો છે। ફરી મળીશું નવા સમાચારો સાથે દીવ મિરર ન્યૂઝમાં। સંવાદદાતા અર્જુન વાળા સાથે સૂત્રાપાડાથી હું છું વૈશાલી પબારુ। આપ જોતા રહો દીવ મિરર ન્યૂઝ। સૂત્રાપાડાનું વાવડી ગામ છે અને વાવડી ગામ છે તે પાણીમાં ગરકાવ થયું છે। આ દ્રશ્યો છે વાવડી ગામના। વાવડી ગામમાં ચારો તરફ પાણી જોવા મળે છે। આ દ્રશ્યો છે, આ રસ્તાઓ છે વાવડી ગામના તે પણ બંધ થયા છે અને